કેમ છે બધાને જય માતાજી। મારું નામ છે સોહાન રિદ્ધિ। વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ। આજે જો સવારમાં કરી દીધો વ્લોગ શરૂ ને આપણે છે ને અત્યારે તો વાડીમાં જવાનું છે તો જઈએ વાડીમાં ને વાદળા થઈ ગયા છે પણ કાંઈ વરસાદ આવતો નથી। વરસાદ નહીં આવે તો છે કઠણાઈ તો છે ને શીંગુમાં પાણી શરૂ કરવું પડશે કાંઈક ફુવારાને એવું મેકવું પડશે તો આપણે જોયું હવે વરસાદ આવી જાય સારું કરે એક કામ વચ્ચે ધોરિયા કરી દો ને આમ કરો ને એટલે આપણી તો કઠણાઈ છે કાંઈ વાંધો નહીં જે થાય દેખા જાયગા। તો અમારા ટાઈગર ભાઈની એન્ટ્રી જોવો બેઠા ને એમ એને બેહવા જોવે આમ સીધો બેહે આમ કોના કૂતરા બેહે બોલો આવું છે યાર। અમે છે ને થોડાક નવરા થાવી ને તમારે એક કામ આવી જાય આમાં ટાઈગર ભાઈ મોરિયાટ જ હોય જ્યાં આવે એના એ જે તો થોડુંક કામ ન કર્યું હોય ને ત્યારે છૂટું થવું હોય ને થવું જ હોય એટલે છૂટા કર્યા ને હવે ઘડીક આમ રખડાવશું ત્યારે મજા આવે એમ બિચારાને કંઈક આખો દિવસ તો કંઈ છૂટું રહેવાનું હોય નહીં। પહેલાં થોડોક રહેતો પણ કૂતરા એકવાર સૂજ્યો હતો પછીનો કંઈ છૂટો નથી કરતા બહુ તે ઘડી કતારમાં છૂટો કરવી કારક નવરા થાય એટલે કરવી છૂટા ને એને ખબર પડી જાય ઘરે આવીને બેસી ગયા એમ ખબર પડે એટલે એ બોલવાનું શરૂ કરો મને છૂટો તો કરી દીધો એને છૂટો। હવે છે ને બાંધી દેવી બહુ ન રખડાવે થોડો જ રખડાવે પછી એને ટેવ પડી જાય સાજુ રખડવાની લો લો છે ને એમ આ થાંભલે બાંધવાનો છે હવે હરકવાના ડૂલ સોંપા પણ એમાં ઘણા બધા ડૂલ પડ્યા છે મસ્ત બધા લઈ લીધા છે કોદાળી લઈ લીધી છે પપ્પાના ધોરીઓ કરે છે હું ગઈ હતી ધોરીઓ કરવા પણ વહી હવે પાછા સટકી દે હરકવા છે સટકી અમે આવી ગયા વાડીમાં હરગવાના ડૂલ સોંપા એ તો તમને કીધું આગળ પણ હરગવા કેવા છે કહેજો પાછા આવા છે નાના આમાં ક્યાંક છોડવા ન ઉગ્યા હોય ને સોંપી દેવી આખી વાડીના હરગવા છે। તો પપ્પા છે મમ્મી છે હું છે મમ્મી આવી ગયા હરગવા સોંપવા તો મસ્ત મજાના આતારમાં સોંપી દીધી હરગવા સોંપવા તો પડશે તે ડૂલ પડ્યા છે તો હા મમ્મી સોંપી નાખવા ને ડૂલ હરગવા સોંપા તારા તેમ હતા નહીં આ વાડીમાં આવ્યા જ નથી ને જય ભાભી આ સોંપી આવું સોંપી જવું કીધું બહુ એટલે બહુ નથી પડ્યા આમ ક્યાંક છે વરસાદ આવ્યો ને તો થોડા પીળા થઈ ગયા હતા તમને ગોવા બાપુ એટલે પીળા થઈ ગયા હરગવા પણ પાછા લીલા થઈ ગયા જો પેલા પીળા લાગતા હતા હવે પાછા લીલા થઈ ગયા વરસાદ વહી ગયો ને હવે વરસાદ નહીં આવે તો જો ધોરીઓ કર્યો જ છે આવા હાટું થઈને નહીં વરસાદ આવે ને તો પાવાન થઈ ગયા તડીકો નહીં ગયો છે આવતા પી લીધું પાણી એમ સોંપવાનું શરૂઆત થાય ત્યારે હાશી ડોલ સોંપી છે એવી તો એ વહી ગયા આગળ તમે રહી ગયા પાછળ મમ્મી કે લાય તો હું ટ્રાય કરું હું સોંપતી હતી આવું તો સારું એ ક્યારેક નાખવાનું બી આ ડોલ તો એવા જ હોય ને બેઠા હતા ધોરીએ તે કે લાય હું કરું એ હા તે કે બહુ મજા આવી ક્યારેક નાખવાનું તો ડોલ તો કેવા હોય ક્યારેક નાખવાનું હોય ને આવી ગયું રોજડું કે પપ્પા અહીંથી ખૂટી આવ્યો તો એમ બધું ગમે એટલું પેક કરો તો આવી જ જાય અહીંથી આવે ને અહીંથી નહીં મમ્મી અહીંથી આ બાજુ ત્યાં પાણી જ નથી ખૂટ વહી ગયું બે કાંઠે આવ્યું હતું એટલું જ તે પાણી પૂરું થઈ ગયું બોલો ઘડીકમાં વહી ગયું ગાયબ એ છે નો રે ને છે આ ખૂણે છે ઓલા ખૂણે નથી એટલું પાણી છે આ ખૂણે થોડુંક વધારે છે જે ડોળું જ છે પાણી તો કેવું મસ્ત કામ આલસ ને ક્યારેક નાખવાનું મમ્મી કે લાઈને હું કરો આ તો મજા આવી ગઈ કે તો તમે કરો તો મમ્મીને દઈ દીધું આપણે જઈએ ઘરે બીજા કામ ઘણા બધા છે મમ્મીથી થાય એવા નથી એ આપણે કરી નાખવી તો હાલો જાઓ ઘરે
મમ્મીની ડોલ પૂરતા આવશે. પૂરી નાખશો ને તમે? તમને ગમે ને તો કઈ નાખજો. હા તો તમે કઈ નાખજો. હું જાઉં આપણે જો ખડ વાટવી છે, એક વારો નાખી ગયા, બીજું એવી છે. અહીંયા જો બકાલું સોંપી દીધું, એટલું કરી નાખ્યું બકાલું. તો વરસાદ રહી ગયો એટલે પાવું જ પડે તે પાઈ નાખ્યું. ખડ વેવાનું શરૂ છે તડીક્યાનું. બહુ ઉનાળા જેવો તડક્યો છે હો, ગજબનો. એમ જ લાગે કે અસલ ઉનાળો આવી ગયો. પાછળ લીંબુ ઉતારવાના થઈ ગયા છે મસ્ત મજાના. પાકલ નીચે ખરેશ લીંબુ. પાછો વારો પાડવો પડશે લીંબુ ઉતારવાનો. આંબાઈ કોળી ગયા જોરદાર. આમાં કેટલા લીંબુ પડ્યા નીચે, એમ તો નહીં દેખાય. આપણે કાંઈ આઈફોન તો છે નહીં. અંદર પડ્યા પાકલ બહુ મસ્તીના લીંબુ. થોડું તો વાડી ગયા તડક્યાનો વિડીયો કેમ બનાવો એવું હતું. અહીંયા જો વાઢે મૂકીએ છીએ. કેવા લીંબુ પડ્યા મમ્મી? લીંબુ કેવા સારા પડ્યા? ભાવની કઈ ખબર નહીં. કા ઉતારો છે વીણવા જ પડશે. પાકલ ખરવા મળ્યા. હા હવે હારાઈ કરવાના છે અમારે લીંબુ. તો એમાં હવે મમ્મી કઈ ન હોય. મમ્મી આંબામ જોવે. આંબામ શું હોય? કેવો તડક્યો છે મમ્મી? નાવું છે તો હાલો ઘરે. ચાલો હું ખડકી નાખું ભારો જાવી ઘરે. મમ્મી કાંઈ બુશેટ પહેર્યો નથી એટલે મમ્મી નહીં ખડકે. આમાં લાડુ બહુ હોય એટલે આપણે જ ખડકવો પડશે. એમ જ હોય તડક્યાના એમ બધા હુતા હતા એવું હતું. આખો તડકો મસ્ત મજાના હુતા. જાગીને આવ્યા ખડવાડવા. હું આવી ખડવાડવા ને મમ્મી પાયા માલને હવે ફેરવીને મેરી દેવી બધાને.